ગુડ મોર્નિંગ. ડે 26 25 ક્વેશ્ચનમાં ચલો શરૂઆત કરીએ આજે ડે 26ની. પ્રશ્ન એક છે, કોલ એટલે બોલાવવું થાય, બરાબર છે ને? કોલ એટલે બોલાવવું થાય તો એનો સાચો સ્પેલિંગ શું થાય? COLL છે, CALL, KLL કે KOLL? તો કોલ એટલે બોલાવો એનો સાચો સ્પેલિંગ થશે CALL, કોલ થાય. ત્યારબાદ સેકન્ડ નંબર એવું કહે છે કે મૃત્યુના દેવ યમરાજાનું વાહન કયું છે? ગેંડો છે, પાડો છે, હાથી કે ઊંટ? તેમનું વાહન કયું થશે? તો પાડો થશે. આપણે જોયું છે કે એક આપણે વિષ્ણુ ભગવાનનું જોયું કે ગરુડ હતું ત્યાં. ઓકે. નંબર 3 આગળ વધીએ. રામ અને રાવણની લડાઈમાં કોણે લક્ષ્મણને મૂર્છિત કરી દીધા હતા? તો રામાયણ ચાલે છે, તમે જોયું પણ હશે ત્યાં કે રામ રાવણનું જ્યારે યુદ્ધ થતું હતું તો રાવણના જે દીકરા છે કોણ, ઇન્દ્રજીત, બરાબર, એ પણ એક બળવાન યોદ્ધા હતા, એમને લક્ષ્મણને મૂર્છિત કરી દીધા હતા. અને આગળની કહાની પણ તમને ખબર હશે કે હનુમાનજી શું લઈને આવ્યા હતા? સંજીવની, અને એમને ફરીથી પાછા જીવતા કર્યા હતા. નંબર 4 આગળ વધીએ કે નીચેનામાંથી કયું રાજ્ય દેશના લગભગ 60% મીઠાનું ઉત્પાદન કરે છે? કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન. તો ખ્યાલ છે મિત્રો આપણને શું છે? ગુજરાત છે. ગુજરાતમાં ગઈકાલે આપણે જોયું હતું કે મીઠાપુર તરીકે, એટલે કે સોલ્ટ સિટી, બરાબર છે, મીઠાપુર. ક્યાં? તો દેવભૂમિ દ્વારકા. અને મિત્રો ખાસ તમને અહીંયા એક રેકમેન્ડ કરીશ કે ગુજરાત વિશે ગઈકાલે અમે એક વિડીયો અપલોડ કર્યો છે ગુજરાત વિષયમાં. ગુજરાત વિશેની ડિટેલ છે એ તમને અહીંયા આઈ બટનમાં જોવા મળશે, તો ખાસ ચેક કરજો અહીંયા કે ગુજરાત વિશેની ડિટેલ છે. બહુ જ મજા આવશે ડિટેલમાં. ગુજરાત જોડે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, લગભગ 900 માઇલ જેટલો દરિયા કિનારો છે, એ માટે મીઠાનું વધારે ઉત્પાદન કરે છે. નંબર 5 આગળ વધીએ કે દરિયાઈ અંતર માપવાનો એકમ કયો છે? લાઇટ અંતર, ડેસિબલ, પ્રકાશ અંતર કે નોટિકલ માઇલ? તો જ્યારે દરિયાઈ અંતર માપવું છે તો નોટિકલ માઇલ નામના એકમમાં મપાશે. ડેસિબલ જે છે ડીબી એ ધ્વનિની તીવ્રતા માપશે, સાઉન્ડ, રાઈટ? તો ડેસિબલ ધ્વનિ સાથે સંકળાયેલું છે. નેક્સ્ટ આગળ વધીએ પ્રશ્ન નંબર 6માં. રોમન લિપિ. રોમન લિપિમાં નંબર 14ને કઈ રીતે લખાય? તો જો રોમન લિપિ ઇન્ટરેસ્ટિંગ છે. રોમન લિપિ, રોમન લિપિનો તમને એક જ શોર્ટકટ આપું છું કે IVX, બરાબર છે? IVX યાદ રાખો, પછી LCD યાદ રાખો. IVX LCD, આ 1 થશે, આ 5 થશે, એટલે 1 5 થયું આ. ઓકે. એના ફરીથી તમારે શું આવશે? પાછું 1 5 આવશે. ફરીથી તમારે લખવાનું રહેશે 1 5. અહીંયા તમે એક પણ 0 ના મૂકો, અહીંયા તમે 1 1 0 મૂકી દો, રાઈટ? અને અહીંયા તમે કેટલા 0 મૂકી દો? 2 0 મૂકી દો. તો આટલું તો તમને યાદ રહી જશે. પછી થોડુંક ધ્યાન આપવાનું છે કે I છે તો 3 વખત I નો ઉપયોગ કરો, બરાબર? X છે તો એનો 3 વખત ઉપયોગ કરો. X જોડે I અને V જોડે I વાપરવા, તો એ બધું ડિટેલમાં આપણે પછી જોઈશું. પણ એક આ ખાસ યાદ રાખી લેજો તમે, IV, બરાબર, IVX અને પછી શું? તો LCD. તો 1 5 1 5 અને 1 5. પહેલાં એક પણ 0 મૂકવાનો નથી, પછી 1 1 મૂકો, એટલે 10 50 થઈ ગયા. પછી 100 500 થશે, એટલે C બરાબર કેટલા? 100, અને D બરાબર કેટલા? 500. હવે આપણને શું કહે છે? 14 લખવાના છે આપણે, તો 10 + 4 લખાય. તો હાલ આપણે જોયું 10 માટે શું થશે? X. હવે 4 છે ને એના માટે IV થાય, VI એટલે 6 થાય, તો XIV એ શું થાય? તો D. હું 1 થી 100 સુધીના નંબર પણ એક સ્પેશિયલ વિડીયોમાં ડિસ્કશન કરીશ, જેથી આપણને રોમન લિપિ બી ખ્યાલ આવે. નંબર 7 આગળ વધીએ કે નીચેનામાંથી કયો તહેવાર રક્ષાબંધનના દિવસે ન આવે? હવે રક્ષાબંધનનો તહેવાર પૂનમના દિવસે આવે છે, રાઈટ? આપણને ખબર છે રક્ષાબંધન એ પૂનમના દિવસે આવે. તો રક્ષાબંધન એ જ બળે, એ જ નારિયેળી પૂનમ, બરાબર છે? અને એનું જ એક બીજું નામ છે જન્મ પૂનમ. તો મહાવીર જયંતિ, મહાવીર જયંતિ ક્યારે આવે? તો મહાવીર જયંતિ આવશે ચૈત્ર સુદ 13ના દિવસે, એટલે કે એ રક્ષાબંધનના દિવસે આવતી નથી. નંબર 8 જોઈએ કે હાથીની સૂંઢમાં કેટલા હાડકાં હોય? હાથીની સૂંઢમાં કેટલા હાડકાં હોય? 4 1 3 કે 0? તો હાથીની સૂંઢમાં એક પણ હાડકું હોતું નથી, અને સૌથી મજબૂત પણ હોય છે. નંબર 9 એક રિઝનિંગનો લોજિકલ ક્વેશ્ચન છે કે વીંટી આંગળી તો ટાઈ ક્યાં? એટલે એ વિચારવાનું છે કે વીંટી આંગળીમાં પહેરાય તો ટાઈ ક્યાં પહેરાશે, રાઈટ? હવે ટાઈ કોની હોય છે? કોટની, એવું નહીં. ટાઈ આંગળીમાં પહેરવી તો ટાઈ ક્યાં પહેરવી? તમારો જવાબ શું આવશે? ગળું. નંબર 10 આગળ વધીએ કે નીચેનામાંથી કોણ અલગ પડશે? માતા, પુત્રી, પુત્ર અને કાકી. તો કોણ અલગ પડશે? પુત્ર, મેલ કેરેક્ટર, બાકીના બધા ફિમેલ કેરેક્ટર. ઓકે, ચલો આગળ વધીએ. નંબર 11 પર 4 બાળકોની સરાસરી ઉંમર 10. સરાસરી એટલે આપણે વાત થઈ ગઈ છે, એ સરાસરી એટલે શું કહેવાશે? તમારો મધ્ય. કેટલા બાળકો છે? 4 બાળકો. તો એનો ડાયરેક્ટ તમે પહેલાં તો ગુણાકાર કરી લો. 4 × 10 એટલે 4 બાળકોનો સરવાળો કેટલો થશે ઉંમરનો? તો 40 થશે. એમની સરાસરી ઉંમર કેટલી? 10 વર્ષ. ક્લિયર? તો એક આ ખાસ જોઈ લેવાનું છે. હવે શું કહે છે? પ્રથમ 3 બાળકો 8 છે, બીજું 9 છે, ત્રીજું છે 12 છે. તો ચોથા બાળકની ઉંમર કેટલી થાય? હવે આપણે અહીંયા સરવાળો તો 40 લઈ લીધો છે, તો અહીંયા હું ડાયરેક્ટ લખી દઈશ 40.
4 બાળકોનો સરવાળો, એક બાકી છે. 12 ને 8 20, 20 ને 9 કેટલા થઈ ગયા? 29. 29માં શું ઉમેરીએ? તો મિત્રો 29માં ઉમેરવા પડશે આપણે 11, જેથી આપણો જવાબ કેટલો આવે? 40. તો ચોથું જે બાળક હશે એની ઉંમર કેટલી હશે? તો 11 વર્ષ હશે. ખાસ ધ્યાને લેજો. ઓકે. નંબર 12 જોઈએ. ગઈકાલે એની થોડીક ડિસ્કશન કરી હતી કે 3 સેમી લંબાઈ, 3 સેમી પહોળાઈ અને 3 સેમી ઊંચાઈ ધરાવતો પદાર્થ કયો આકાર ધરાવે? તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રિપરિમાણીય છે, તો એ ઘન પદાર્થ જ હોય, તો આપણે એને ત્યાં ઘન લઈશું. ત્યાં હવે સમઘન છે કે લંબઘન? તો જો L, B અને H જો સરખા જ હોય તો આને એને શું કહીશું? આપણે સમઘન કહીશું. અને L, B, H અલગ અલગ હોય તેને આપણે શું કહીશું? તો લંબઘન કહીશું. તો અહીંયા શું છે? L, B અને H એ બધા સરખા છે. બીજું આપણે એવું કહી શકીએ કે જે ધાર આપણે 12 ધાર ગણી હતી એ 12 ધાર જો સમાન હોય, 12 ધાર જો સમાન હોય તો આપણે એને શું કહીશું? આપણે કહીશું એને સમઘન કહીશું. ક્લિયર? તો અહીંયા શું જવાબ આવશે આપણો? સમઘન. નંબર 13 પર આગળ વધીએ કે કંપાસ પેટીની માપપટ્ટી વખતે એક જ વખત એટલે કે એક વખત મૂકો તો વધુમાં વધુ કેટલી લંબાઈ માપી શકો? તો આપણે માપી શકીશું 15 સેન્ટીમીટર. જે નાની માપપટ્ટી સ્કેલ હોય છે એનાથી આપણે 15 સેન્ટીમીટર માપી શકીએ. નંબર 14 કંઈક એવું કહે છે આપણને કે બિંદુ A, C અને B, સમજો ABC આપણે નથી માની લેવાનું, પ્રશ્ન જે આપ્યો છે કે બિંદુ A, C અને B આ જ ક્રમમાં, એટલે કે પહેલા A આવે છે, ત્યારબાદ C આવે છે અને ત્યારબાદ B આવે છે, જો આ જ ક્રમમાં એક જ રેખા પર હોય અને AC એટલે કે A થી C નું અંતર કેટલું હોય? 1 મીટર હોય અને B થી C નું અંતર, હવે જુઓ B થી C નું અંતર હોય એને BC પણ કહેવાય અને CB પણ કહેવાય, બંને સરખા. બે બિંદુ વચ્ચેનું અંતર હોય એ તમે ગમે તે બિંદુથી માપો એ સરખું જ થાય. રાઈટ? તો શું કહે છે? તો B થી C નું વચ્ચેનું અંતર જો 25 સેન્ટીમીટર હોય તો A થી B, AB એટલે શું કહેવાય? AB એટલે કહેવાશે કે A થી B નું અંતર કેટલું થાય. હવે વિચારો, આ 1 મીટર છે અને આ બંને વચ્ચેનું અંતર 25 સેન્ટીમીટર છે. પહેલાં તો ગણિતનો એક સર્વસામાન્ય નિયમ એવો છે કંઈ કે એકમો અલગ અલગ ન હોવા જોઈએ. એક મીટરમાં છે અને બીજું એક સેન્ટીમીટરમાં છે. હવે આપણને જવાબ શેમાં આપ્યા છે? તો જવાબ આપણને મીટર અને સેન્ટીમીટર બંનેમાં આપ્યા છે. રાઈટ? તો ચલો એક કામ કરીએ, આપણે આ 1 મીટર છે અને હું કેટલા કરી દઉં? તો 100 સેન્ટીમીટર કરી દઉં ત્યાં. તો હવે હું કદાચ ગણતરી કરી શકીશ. અગાઉની ડિટેલમાં ગણતરી થાય નહીં, કેમ કે એકમો કેવા છે? અલગ અલગ છે. હવે 1 મીટરના આપણે કરી દીધા 100 સેન્ટીમીટર. ત્યાં પણ હું 25 સેન્ટીમીટરના મીટર કરું તો મારે 1 મીટરને નથી બદલવા, તો બંનેમાંથી કોઈ એકને જ બદલીએ. હવે શું કહે છે? A થી B જવું છે. હવે થોડુંક વિચારીએ કે A થી B જવું હોય તો પહેલાં આપણે A થી C જવું પડે એટલે AC કહેવાય. પછી આપણે C થી B જવું પડે, CB એ જ BC. A થી C જાવ એટલે 100 સેન્ટીમીટર થાય. C થી B જાવ એટલે બીજું 25 સેન્ટીમીટર થાય. ટોટલ કેટલું થઈ ગયું? 125 સેન્ટીમીટર થયું. કોનું અંતર? A થી B વચ્ચેનું અંતર, જેને આપણે શું કહીશું? AB કહીએ. એ AB કેટલું થઈ ગયું આપણું? 125 સેન્ટીમીટર. તો ચલો ચેક કરીએ આવો કંઈક જવાબ આપ્યો છે. તો અહીંયા 125 આપ્યું નથી, અહીંયા પણ નથી. અહીંયા જુઓ આ બંનેમાં એકમાં આપ્યું છે 1.25 સેન્ટીમીટર અને બીજામાં આપ્યું છે 1.25 મીટર. હવે 125 સેન્ટીમીટર છે મિત્રો, એને આપણે કંઈ 1.25 સેન્ટીમીટર ના કહેવાય. રાઈટ? તો આ ઓપ્શન ખોટો છે. હવે આ કઈ રીતે આવ્યો? તો સિમ્પલ, એને શું કર્યું છે કે સેન્ટીમીટરનું શેમાં રૂપાંતર કર્યું છે? મીટરમાં. એટલે કે 125 ભાગ્યા કેટલા કરવા પડે? 100 કરવા પડે. અહીંયા કોઈ અપૂર્ણાંકમાં એને છેદ ઉડાડે નથી, માત્ર દશાંશ, એટલે એ પણ તમે ધ્યાન આપો કે નીચે 10, 100, 1000 આવે એટલે સીધા પોઈન્ટ જ કાપો ત્યાં, એટલે થઈ જશે 1.25. ક્લિયર છે? તો ગણતરી ધ્યાન આપજો. નેક્સ્ટ આગળ વધીએ. નંબર 15માં ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષષ્ઠકોણ, સપ્તકોણ, અષ્ટકોણ આ બધા શું કહેવાશે? તો બહુકોણો કહેવાય. બહુકોણો માટે જે બાજુ છે એ ઓછામાં ઓછી બાજુ 3 હોવી જોઈએ. ખાસ ધ્યાન આપજો. બહુકોણ માટે ઓછામાં ઓછી, કેમ કે બહુકોણ હોય ને એ બંધ આકૃતિ રચે. બરાબર છે? તો બંધ આકૃતિ માટે જે બાજુ છે એ ઓછામાં ઓછી સંખ્યા કેટલી હોવી જોઈએ એની? તો 3 હોવી જોઈએ, કેમ કે બે બાજુથી બંધ આકૃતિ રચાય નહીં. હવે ત્રિકોણ એ બહુકોણ છે, એ કોના દ્વારા? 3 કિરણ દ્વારા, 3 રેખા દ્વારા, 3 બિંદુ દ્વારા કે 3 રેખાખંડ દ્વારા? તો મિત્રો એમાં બાજુ એટલે કે શું હોય છે? 3 રેખાખંડ વડે રચાતી બંધ આકૃતિ. ત્રિકોણના પ્રકાર પણ પડે છે, વિષમ બાજુ, સમબાજુ અને સમદ્વિબાજુ. ખૂણાના આધારે પણ પ્રકાર પડે, લઘુકોણ ત્રિકોણ, ગુરુકોણ ત્રિકોણ અને કાટકોણ ત્રિકોણ. ઓકે, ચલો આગળ વધીએ. નંબર 16 કે આહારમાં વનસ્પતિનો ઉપયોગ કરતા પ્રાણીઓ કેવા પ્રાણીઓ કહેવાય? તો આપણે એવા પ્રાણીઓને શું કહીશું? તો શાકાહારી પ્રાણીઓ ગણીશું, જે માત્ર વનસ્પતિનો ઉપયોગ કરે છે. નંબર 17માં જોઈએ કે ઉર્જા વાવેતર એટલે શું? તો પેટ્રોલના કૂવા ખોદવા વાવેતર કરવાનું છે અહીંયા.
બરાબર, લાકડું આપતી વનસ્પતિ, પેટ્રોલ પેદા કરતી વનસ્પતિ વાવવી અને ઉર્જાની બચત કરવી. તો જવાબ આવશે આપણો પેટ્રોલ પેદા કરતી વનસ્પતિ, પેટ્રોલ પેદા કરતી વનસ્પતિ વાવવી. નેક્સ્ટ આગળ વધીએ નંબર 18 પર કે સંદેશા વ્યવહાર ક્ષેત્રે ક્રાંતિ લાવનાર ગુજરાતી કોણ? ગુજરાતીઓ ઘણા બધા ક્ષેત્રે આપણું ગુજરાતનું નામ રોશન કર્યું છે. ખાસ અહીંયા ફરીથી રેકમેન્ડ કરું છું કે આઈ બટનમાં તમે ગુજરાત વિશેનો વિડીયો જોવાનું ન ભૂલતા અને એ પ્લેલિસ્ટ પણ સેવ કરી લેજો. તો ગુજરાત વિશેની એકદમ ડિટેલથી સૌથી પહેલાં કે જેને ગુજરાત વિશેની માહિતી મેળવી છે ને કે ગુજરાત શું છે, ગુજરાતમાં શું થયું, ગુજરાતમાં ક્યાં શું આવેલું છે, બધી ડિટેલ તમને પર્સનલ ગુજરાત વિશે ત્યાં મળી જશે ત્યાં. ઓકે, તો સંદેશા વ્યવહાર ક્ષેત્રે કોણ આગળ આવ્યું હતું? તો સામ પિત્રોડા. યાદ રાખજો, સામ પિત્રોડા. સુનિતા વિલિયમ્સ કે જેમણે અવકાશ ક્ષેત્રે બરાબર ખૂબ જ સારી એવી નામના મેળવી છે ત્યાં. જગદીશચંદ્ર બોઝ ઓલરેડી આપણે ડિસ્કશન કરી ચૂક્યા છે અને સૌરભ પટેલ એ આપણા ઉર્જા મંત્રી છે. નંબર 19 એમાં જોઈએ કે નીચેનામાંથી ક્ષાનો વેલો હોતો નથી. તો રીંગણીનો વેલો ના હોય એ પણ ધ્યાન લેજો. કાકડી, તરબૂચ બરાબર, તો વેલો કોનો ના હોય? તો રીંગણીનો વેલો હોતો નથી ત્યાં. નંબર 20 આગળ વધીએ. નીચેનામાંથી કયો મેળો સાબરકાંઠા જિલ્લામાં ભરાય છે? તો અહીંયા ખાલી એક થોડીક ચર્ચા એ કરીશ કે સાબરકાંઠામાં કયો મેળો ભરાય છે. હવે આ પ્રશ્ન છે એના લેવલનો પ્રશ્ન 2019માં જે બિન સચિવાલયની એક્ઝામ આવી હતી એમાં પૂછાયેલો હતો. સો તમે એ વિચારી શકો છો કે નાના નાના પ્રશ્નો કેટલું ઇમ્પોર્ટન્સ ધરાવે છે. આ પ્રશ્ન છે એના રિલેટેડ ક્વેશ્ચન, મતલબ ઉલ્લેખ તો થઈ જ ગયો છે. આ પ્રશ્ન બિન સચિવાલય એક્ઝામમાં આના રિલેટેડ પૂછાયેલો હતો. તો સાબરકાંઠામાં કયો ભરાય છે? શામળાજી તો અરવલ્લીમાં આવે છે મિત્રો, રાઈટ. આ તો ગઈકાલે જોયું હતું ગદરબની લેવેચ અમદાવાદ બરાબર. અંબાજી તો બનાસકાંઠામાં આવે છે. ભાદરવી પૂનમનો મેળો તો ચિત્ર વિચિત્રનો મેળો છે એ સાબરકાંઠા જિલ્લામાં ભરાય છે. ખાસ ધ્યાને લેજો. નેક્સ્ટ આગળ વધીએ 21. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા કયો શબ્દ પહેલો આવે? હવે કક્કાવારીમાં તમે એબીસીડી તો આવડી જશે. કક્કાવારીમાં એવું છે પહેલાં સ્વર આવશે ત્યારબાદ વ્યંજન આવશે. સ્વરમાં બી અ આ ઉ બરાબર છે. અ આ ઈ ઉ એ ખાસ તમારે પહેલાં ચેક કરવાનું છે ત્યાં. તો અહીંયા તમે જોશો ત્યાં તો કયો શબ્દ આવશે તો તમે એની ગોઠવણી કરી શકો છો. ગોઠવણી કરશો તો કયો શબ્દ આવશે પહેલાં? છેલ્લે આવશે. છેલ્લે કયો આવશે? તો ઉદાસ શબ્દ છે છેલ્લે આવશે, રાઈટ. અને એક વસ્તુ ખાસ ધ્યાન આપજો, ક કા આવે છે. જસ્ટ અત્યારે હાલ ચર્ચા કરી છે, ડિટેલમાં પછી કરીશું. ક કા તો ક કમ કહ આવે. ક કમ કહ, કા કામ કહા, આ રીતે પણ હોય છે, રાઈટ. ક પછી સપોઝ ક ઉપરથી કમળ છે અને પછી કંચન હોય તો ક પછી કંચન આવશે. તો એ ખાસ ધ્યાને લેજો ત્યાં. ઓકે, નેક્સ્ટ 22 પર આગળ વધીએ કે ઘરમાં રાચ રચીલું એટલે કે ફર્નિચર કે કંઈ બનાવવું છે અને કઈ વનસ્પતિનો સૌથી વધુ ઉપયોગ થાય છે? બાવળ, આંબો, લીમડો અને શાક. તો શાક. શેનો ઉપયોગ થાય છે? તો શાકના ઝાડનો. નેક્સ્ટ 23 પર આગળ વધીએ. નીચેનામાંથી કઈ જોડની ખોટી છે? તો આ તમારે જાતે વિચારવાનું છે કે કઈ જોડની ખોટી છે. આપણી ભાષા શુદ્ધિ માટે જરૂરી છે. આપણા અક્ષર સારા હોવા જોઈએ. અક્ષર સારા હોવા સાથે સાથે ભાષા શુદ્ધિના નિયમો પણ જળવાવા જોઈએ. બંને લેંગ્વેજ, અંગ્રેજી આપણે હિન્દી પણ લખીએ તો પણ અને ગુજરાતી લખીએ તો પણ. ઓકે, 24 આગળ વધીએ કે નીચેના પૈકી કયું શબ્દ જૂથ જે શબ્દકોશના ક્રમ મુજબનું છે? તો એમાં પણ તમે ચર્ચા કરી શકો છો. જે આપણે હાલ વાત કરી સ્વર અને વ્યંજન, તો એમાં તમારે જોવાનું છે બી કેમ આવ્યું છે. તમે ખાસ ધ્યાન આપજો ને બાકીના કેમ ખોટા છે. મેં તમને આન્સર કીધો છે બી, બાકીના કેમ ખોટા છે તમે નિયમો અનુસાર ચેક કરજો. 25 આગળ વધી. આજનો છેલ્લો પ્રશ્ન છે કે નીચેનામાંથી અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે? રવિ, ભાનુ, સોમ અને સૂર્ય. તો જો મિત્રો, રવિ, ભાનુ અને સૂર્ય છે. સૂર્યના જ નામ છે, સૂર્યના જ શબ્દો છે સમાનાર્થી. સોમ શબ્દ અહીંયા અલગ પડે છે. ક્લિયર છે? ઓકે, તો ચલો આજે જોવાના છે ફેક્ટ ડેટા. ફેક્ટ ડેટામાં ઇન્ટરેસ્ટિંગ માહિતી છે, તમે જાણશો, તમે એને યાદ રાખશો ત્યાં. હવે આપણે અહીંયા સંશોધન કેન્દ્રો આવેલા છે તો એમાં પહેલી જ વાત કરીશું આપણે કે ખારેક સંશોધન કેન્દ્ર. કયું સંશોધન કેન્દ્ર? ખારેક સંશોધન કેન્દ્ર. ખાસ ધ્યાન આપજો કે ક્યાં આવેલું છે. તો ખારેક માટેનું સંશોધન કેન્દ્ર છે એ આવેલું છે મુન્દ્રા. મુન્દ્રા ક્યાં? તો કચ્છની અંદર મુન્દ્રામાં આવેલું છે, રાઈટ. ખારેક સંશોધન કેન્દ્ર. ત્યારબાદ બટાકા સંશોધન કેન્દ્ર. સંશોધન કેન્દ્ર તમે યાદ રાખજો, હું માત્ર બટાકા લખું છું કે બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ડીસામાં. ડીસા ક્યાં? તો બનાસકાંઠામાં. બે યાદ રાખજો ખાસ કે ખારેક ક્યાં? તો મુન્દ્રા કચ્છ. અને બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં? તો ડીસા બનાસકાંઠાની અંદર. નેક્સ્ટ આગળ વધ્યા આપણને કે કઠોળ સંશોધન કેન્દ્ર. ધ્યાન આપજો, ઇન્ટરેસ્ટિંગ છે. કઠોળ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ પણ બનાસકાંઠા, પણ જગ્યા બદલાઈ જાય છે. દાંતીવાડા બનાસકાંઠા. યાદ રાખજો ત્યાં. બનાસકાંઠા ડીસા એમાં શું છે? તો બટાકા સંશોધન કેન્દ્ર. દાંતીવાડા બનાસકાંઠા એમાં છે કઠોળ સંશોધન કેન્દ્ર.
ફરીથી આગળ વધીએ કે મસાલા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો જગુદણ મહેસાણા. ક્યાં છે? તો જગુદણ મહેસાણા. ઊંઝાની બાજુમાં જ છે. તો જગુદણ મહેસાણા. ઓકે, 4 થયા. ખારેક સંશોધન કેન્દ્ર, બટાકા સંશોધન કેન્દ્ર, કઠોળ, મસાલા. અને હવે છે ફળ સંશોધન કેન્દ્ર. આપણે એક ખાસ ધ્યાનમાં લેવાનું છે કે ફળ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો દહેગામ. ક્યાં આવેલું છે? તો દહેગામ. કયા જિલ્લામાં? તો ગાંધીનગર જિલ્લામાં. તો આ 5 સંશોધન કેન્દ્રો ખાસ ધ્યાન આપજો. મેની મોર ટુ કમ. ઘણા બધા હજી વેઇટિંગમાં છે, આવશે. ફેક્ટ ડેટા પણ ઘણો બધો છે, પ્રશ્નો પણ ઘણો છે. તમે માત્ર તૈયારી કરો અને તમારું બેઝિક કન્સેપ્ચ્યુઅલ જે જીકે છે એને થોડુંક સ્ટ્રોંગ કરીએ. થેન્ક યુ સો વેરી મચ ફ્રેન્ડ્સ ફોર વોચિંગ ધીસ વિડીયો. સ્ટે કનેક્ટેડ વિથ અસ, સ્ટે હેલ્ધી એન્ડ હેવ અ નાઇસ ડે.